फ्रेंड्स एंड वेलकम टू माय चैनल। आज આપણે જોવાના છે ત્રિઘાત બહુપદીના શૂન્યો। આના પહેલાના વિડીયોમાં આપણે જોયું કે ત્રિઘાત બહુપદીના શૂન્યો કઈ રીતે શોધવાના, ઇઝીલી કઈ રીતે આપણે શોધી શકીએ। એ વિડીયોની લિંક પણ મેં તમને ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તમે જઈને જોઈ શકો છો। હમણાં આ વિડીયોમાં આપણે જોવાના છે કે ત્રિઘાત બહુપદીના શૂન્યો આપણે કઈ રીતે શોધી શકીએ। तो સૌથી પહેલાં તો ત્રિઘાત બહુપદી એટલે શું? તો ત્રિઘાત બહુપદી એટલે કે જે બહુપદીમાં ચલની મહત્તમ ઘાત 3 હોય। ધારો કે આપણે અહીંયા એક એક્ઝામ્પલ લઈએ, p ઓફ x બરાબર x નો ઘન ઓછા 3x નો વર્ગ ઓછા x વત્તા 3। આ આપણી એક બહુપદી છે, બરાબર। હવે તમારે આમાં જોવાનું કે બહુપદીની ચલ શું છે, તો કે x છે, એની મહત્તમ ઘાત શું છે, તો કે 3। એટલે કે જો મહત્તમ ઘાત 3 હોય તો એ બહુપદીને કહેવાય ત્રિઘાત બહુપદી। હવે એ બહુપદીના શૂન્યો કઈ રીતે શોધવા, એના અવયવો કઈ રીતે પાડવા, એ જોવા માટે આખો વિડીયો જો, બરાબર। ચાલો, ત્રિઘાત બહુપદીના શૂન્યો એટલે કે ત્રિઘાત બહુપદી છે તો એને કેટલા શૂન્યો હશે? 3 શૂન્ય હશે। તો એના શૂન્ય શોધવા માટે આપણે કેટલા બધા નિયમો છે કે એના માટે x-1 માટે એક નિયમ છે અને x વત્તા 1 માટે એક નિયમ છે। તો શું છે કે જો ત્રિઘાત બહુપદીના બધા સહગુણકનો સરવાળો 0 થાય તો x-1 એક અવયવ હોય। એટલે કે આના જે સહગુણકો છે એનો તમે સરવાળો કરો અને 0 આવી જાય તો x-1 એનો એક અવયવ હોય। અને જો ત્રિઘાત બહુપદીના એકી ઘાતના સહગુણકોનો સરવાળો એટલે કે આ એકી ઘાતના સહગુણકો સરવાળો અને બેકી ઘાતના સહગુણકોનો સરવાળો કરો તો x+1 એનો એક અવયવ હોય, બરાબર। આ તો થઈ તમારું x-1 માટે અને x+1 માટે। પણ બધી જ બહુપદીઓ એવી નથી હોતી કે જેમાં ઓનલી x-1 અને x+1 જ અવયવ હોય, બરાબર। તો સિમ્પલ તમારે શું કરવાનું, આ બધા જો નિયમો તમને યાદ નહીં રહેતા હોય તો પણ તમારે શું કરવાનું કે સ્ટાર્ટ કરવાનું બધી સંખ્યાઓથી, જેવી રીતે કે 1 છે, -1 છે, 2, -2, આ બધાથી સ્ટાર્ટ કરવાનું અને બહુપદીમાં મૂકતા જવાનું કે જો મેં મૂકું આમાં તો 0 થાય છે કે નહીં। તો સૌથી પહેલાં મેં 1 મૂકીને જાઉં, બરાબર। આ બહુપદીમાં તો p ઓફ 1 શું થશે આમાં, તો કે 1 નો ઘન ઓછા 3 1 નો વર્ગ ઓછા 1 વત્તા 3। એટલે 1 ઓછા 3 ઓછા 1 વત્તા 3 બરાબર 0 મળી જાય છે મને। મીન્સ કે જે 1 છે તે આ એક બહુપદીનું શૂન્ય છે, થઈ ગયું। હવે જો એક શૂન્ય મળી જાય પછી તમારું થઈ ગયું। પછી તમારે આ ભાગાકારની રીતે તમારે શોધી લેવાનું કે બીજા કયા કયા એના અવયવો હશે। કઈ રીતે કરવાનું છે તેના માટે જોઉં, ચાલો। તો જો 1 નહીં હોય તો પછી તમારે -1 ચેક કરવાનું, પછી 2 -2 કરીને કોઈ પણ એક શૂન્ય શોધી લેવો, પછી આ ટ્રીક તમારે યુઝ કરવાની। તો હમણાં તો આપણી પાસે +1 એનું એક શૂન્ય છે તે આપણે લખી લીધું। પછી તમારે શું કરવાનું છે તો કે આ બધા બહુપદી જે છે એના સહગુણકો લેવાના છે। એટલે કે xના ઘનનો સહગુણક છે 1, પછી -3, -1 અને +3, થઈ ગયું। બધા જે સહગુણકો હતા તે આપણે લખી લીધા। હવે અહીંયા ફર્સ્ટલી તમારે શું કરવાનું, 0 લખી દેવાના અહીંયા, અને આ જે બંને સંખ્યા છે એનો સરવાળો કરવાનો। એટલે કે 1 વત્તા 0 1, અને અહીંયા જે સંખ્યા આવે તેનો આ સંખ્યા સાથે ગુણાકાર કરવાનો। આ બંનેનો સરવાળો અને આ બંનેનો ગુણાકાર, થઈ ગયું। હવે 1 ગુણ્યા 1 એ તો 1 જ થઈ ગયું। પાછો શું કરવાનો, આ બંને સંખ્યાનો સરવાળો એટલે માઇનસ પ્લસ એટલે માઇનસ, 3માંથી 1 જાય તો 2 અને 3 મોટા છે તો એની નિશાની માઇનસ, થઈ ગયું। હવે પાછું આ બે સંખ્યાનો તમારે ગુણાકાર કરવાનો એટલે કે -2 ગુણ્યા 1 એટલે કે -2, પાછું ઓછા ઓછા વત્તા એટલે કે 2 વત્તા 1 3 અને 2 મોટા છે એટલે એની નિશાની માઇનસ, થઈ ગયું। હવે શું કરવાનું તો કે પાછો આ બંનેનો ગુણાકાર, -3 ગુણ્યા 1 એટલે -3 વત્તા 3 ઓછા 3 એટલે કે 0। જો અહીંયા 0 આવી જાય તો તમને ખબર પડી જાય કે હા મેં બરાબર સપોઝ કરેલું છે કે આ જે +1 છે તે તેનું એક શૂન્ય છે, શેષ 0 આવી ગઈ, મતલબ કે બધું બરાબર છે। ચાલો, હવે તમારે કઈ રીતે એની બહુપદી બનાવવાની તે જોઈએ। તો અહીંયા -3 છે તો એની નીચે લખી દેવું x ની 0 ઘાત, પછી x ની 1 ઘાત અને અહીંયા લખી દેવું x ની 2 ઘાત, થઈ ગયું। હવે એના પરથી આપણી બહુપદી બની ગઈ। આ જે ઉપર જે છે તે બધા સહગુણકો છે અને નીચે આપણા ચલ છે।
તો એક્સનો વર્ગ ઓછા 2x ઓછા 3 આ તમારી દ્વિઘાત બહુપદી બની ગઈ. મીન્સ કે આ જે મારી બહુપદી છે p ઓફ x એને મેં આ રીતે પણ લખી શકું કે x ઓછા 1 તો મને અવયવ મળી જ ગયેલો બરાબર, +1 શૂન્ય હતું એટલે x ઓછા 1 એક અવયવ. અને બહુપદી બીજી શું મળી તો કે એક્સનો વર્ગ ઓછા 2x ઓછા 3. તો આ રીતે આપણે આ ત્રિઘાત બહુપદીને આમાં ફેરવી દીધી. આમાં ફેરવ્યા પછી શું કરવાનું તો દ્વિઘાત બહુપદીના આપણે તો ઇઝીલી સોલ્વ કરી શકીએ છીએ. દ્વિઘાત બહુપદીના શૂન્યો કઈ રીતે લાવવા બરાબર મેં વિડીયોમાં તમને બતાવ્યું પણ છે. તો હવે આ જે બહુપદી છે એના આપણે કઈ રીતે ભાગ પાડશું તો કે અંતિમ પદ -3 છે અને છેલ્લે માઇનસ છે એટલે બાદબાકી કરીને જવાબ લાવવાનો. -3ના એ રીતે ભાગ પાડવાના કે બાદબાકી કરીને 2 આવે તો 3 એકા 3 એટલે 3માંથી 1 જાય તો 2 થઈ ગયું. હવે નિશાની કઈ મૂકવાની તો કે મધ્યમ પદ જે છે તેની નિશાની મોટા અવયવને એટલે કે -3 ને જશે અને આ +1 એટલે તમારું શું થઈ ગયા અવયવો x ઓછા 3 અને x વત્તા 1. બસ તો હવે આને અહીંયા લખી દેવું કે p ઓફ x બરાબર x ઓછા 1 x ઓછા 3 અને x વત્તા 1. આ ત્રિઘાત બહુપદીને આપણે 3 અવયવમાં ફેરવી દીધા બરાબર. એ જ રીતે તમે કોઈ પણ બહુપદીને ફેરવી શકો છો. હવે સિમ્પલ એના શૂન્ય તો શું થઈ જશે તો કે x બરાબર 1 થઈ જશે, બીજું એક શૂન્ય થશે x બરાબર 3 અને ત્રીજું એક શૂન્ય થશે x બરાબર -1 બરાબર. આ 3 3ના આપણે બરાબર 0 કરીને લઈએ તો આપણને 3 શૂન્ય મળી જાય. તો આ રીતે તમે કોઈ પણ ત્રિઘાત બહુપદીના ફેક્ટરાઇઝેશન પણ કરી શકો છો, એનું અવયવીકરણ કરી શકો છો અને એના એક શૂન્ય શોધી શકો છો. હવે હું તમને એક એક્ઝામ્પલ આપું જે તમને કરીને મને કમેન્ટમાં આન્સર કરવાનો છે કે આ રીતે તમારો આન્સર આવતો છે કે નહીં. તો એ બહુપદી છે p ઓફ x બરાબર xનો ઘન વત્તા 6xનો વર્ગ વત્તા 11x વત્તા 6. આ બહુપદીનું સેમ આ રીતે તમે એનું ફેક્ટરાઇઝેશન કરો, એના શૂન્ય શોધો અને તમને શું શૂન્ય મળે છે તે તમે મને કમેન્ટમાં આન્સર કરો. જો તમને આ વિડીયોમાંથી કંઈ શીખવા મળ્યું હોય તો લાઈક કરો મારા વિડીયોને અને સબસ્ક્રાઈબ કરો મારા ચેનલને.